તો નવા લોકો જે છે જે એક્ટિંગ ફિલ્ડમાં આવતા હોય એના માટે કોઈ ટિપ્સ? આ લાસ્ટ ક્વેશ્ચન, પછી નહીં પૂછું. અરે તમે પૂછો તો બી મને કોઈ વાંધો નથી, કારણ કે એક વખત લાઈવ થયા પછી કોઈ ઇશ્યુ નથી, પછી હું પ્રોપર ટાઈમ લઈને જ થતી આવું છું. ટિપ્સમાં તો એવું છે કે અત્યારે ઘણા લોકો લાઈક આંધળી ડોટ મૂકે છે કે આ ફિલ્ડ છે, આમાં ફેમ મળશે તો હું આ કરું આ કરું આ કરું. હવે એ સાચી વાત નથી. જુઓ, તમને શોખ હોય, એક્ટિંગ નો તમને શોખ હોય તો તમે આ ફિલ્ડમાં આવો. ખોટે ખોટી ફેમ મેળવવા માટે તો ન જ આવશો, એ મારી સૌથી પહેલી ટીપ છે. કારણ કે કેવું હોય કે મેં ઘણા લોકોને જોયા છે ઓડિશનમાં આવતા હોય ને એવી રીતે. કારણ કે ભલે મને આટલી ફેમ મળી, પણ આજની તારીખમાં હું પણ ઓડિશન આપવા જાઉં છું. જો કોઈ આઈ મીન પ્રોપર વસ્તુ હોય ને તો હું પોતે પણ ઓડિશન આપવા જાઉં છું ને. મેં ત્યાં જોયા છે ઘણા લોકોને કઈ જ ના આવડતું હોય, લાઈક એક ડાયલોગ બોલતા બી ના આવડતો હોય ને એ લોકો ઓડિશન આપવા આવ્યા હોય. અને હું એવું નથી કહેતી કે તમને ના આવડતું તો તમે શીખી નથી શકતા, પણ તમારે એના માટે શીખવું જોઈએ, મહેનત કરવી જોઈએ. ને તમે શીખશો ક્યારે? જો તમને એ વસ્તુનો દિલથી શોખ હશે તો. હવે તમને દિલથી શોખ હશે નહીં, તમે ખાલી ફેમ મેળવવા માટે આયા હશો ને તમને એવું હશે કે આમાં તો શું હોય છે, એક બે ડાયલોગ બોલી નાખીએ તો પતી જશે ને, તો એ તમને બહુ અઘરું પડશે. અને મેં તો ઘણા એવા લોકોને બી જોયા છે જેમને લાઈક કઈ જ ન ફાવતું હોય અને એટીટ્યુડ તો આખા ગામનો હોય. એટલે સૌથી મોટી ટીપ કે આ ફિલ્ડમાં આવવું હોય તો એટીટ્યુડ જરા બી નહીં રાખવાનો. લાઈક મેં તમને વાત કરી કે પ્રતિક ગાંધી છે કે મલ્હાર ઠાકર છે, એ લોકોમાં આટલો બી એટીટ્યુડ નથી. તમે મે બી મળેલા હો તો તમને ખ્યાલ હશે, પણ જો ન મળેલા હો તો હું તમને કહી દઉં કે પ્રતિક ગાંધી છે, મલ્હાર ઠાકર છે, લોકો અત્યારે સૌથી ટોચ ઉપરના આપણે હીરો કહી શકીએ ગુજરાતી ફિલ્મના. ઠીક છે, એ લોકોમાં જરા બી એટીટ્યુડ નથી. તો તમે ઓબ્વિયસલી ડાઉન ટુ અર્થ રહેશો, લોકોને સમજશો. એક્ટર એટલે શું કે જે ઓલવેઝ બીજાની ફિલિંગ સમજીને બીજાનું કેરેક્ટર પ્લે કરી શકે. સૌથી વધારે એક્ટર બનવાની સારામાં સારી ટીપ એ છે કે તમે બીજાની ફિલિંગ્સને સમજો. તમે જયારે બીજાની ફિલિંગ્સને સમજશો ત્યારે તમે એ વ્યક્તિ આ સિચ્યુએશનમાં શું રિએક્ટ કરશે એવા તમે રિએક્શન આપી શકશો. જો તમે બીજાની ફિલિંગ્સને સમજતા જ નહીં હો તો તમે રિએક્ટ નહીં કરી શકો. અને બીજાની ફિલિંગ્સને સમજવા માટે ઓબ્વિયસલી તમારે ડાઉન ટુ અર્થ રહેવું જ જોઈએ. અને લોકોને ઓબ્ઝર્વ કરતા રહેવાનું કે જો પેલો વ્યક્તિ આ ટાઈપનો છે તો એ આવું બિહેવ કરે છે, પેલો વ્યક્તિ આ ટાઈપનો છે તો એ આવું બિહેવ કરે છે. ને પછી ક્યારેક જરૂર પડે તો એના એક બિહેવિયર ને કોપી કરી લેવાનું. ઓકે, મારો રોલ તો પેલાના જેવો છે તો મારે એના જેવું કોપી કરવાનું છે. તો એ તમને ઘણી વખત ઈઝી થઈ જાય. કારણ કે તમારે કોઈ બી કેરેક્ટર લાઈક ફિલ્મમાં કરવાનું હોય, જેમ કે આપણે છેલ્લા દિવસના કેરેક્ટરની વાત કરીએ તો એકદમ લાઈક કચકચિયર મારું કેરેક્ટર હતું. તો આમ એક સમયે વિચારવા જઈએ તો આપણને એવું લાગે કે યાર કોઈ છોકરી આટલી બી કચકચ કરી શકતી હોય. પણ જો તમે ક્યારે ઓબ્ઝર્વ કર્યું હોય તો હોય છે ઘણી ગર્લફ્રેન્ડ જે આટલી બધી કચકચ કરતી હોય, તો હવે એ પર્ટિક્યુલર સિચ્યુએશનમાં શું કરશે? જયારે એની કચકચ પીક ઉપર ગઈ હશે ત્યારે એ કયા ટોનમાં બોલશે, ત્યારે કયા ટોનમાં વાત કરશે, એ બધું આપણે એક સમય ઓબ્ઝર્વ કરેલું હોય તો પછી આપણા માટે ઈઝી થઈ પડે કે ચલો ઠીક છે, હવે આટલું કોપી કરી નાખો, પૂરું થઈ ગઈ વાત. તો એક્ટિંગની પહેલી ટીપ એ છે કે થોડું ડાઉન ટુ અર્થ રહેવાનું, લોકોને ઓબ્ઝર્વ કરતા રહેવાનું ને શીખતા રહેવાનું. હું આજની તારીખમાં શીખું છું, શીખતા રહેવાનું. અને જો તમને શોખ હોય તો જ આ ફિલ્ડમાં આવવાનું, ખાલી ફેમ મેળવવા નહીં આવવાનું. કારણ કે અત્યારે તો તમે જુઓ તો કેટલા બધા, ઇવન બોલિવૂડમાં બી કેટલા બધા એક્ટર્સ ને એક્ટ્રેસીસ છે, લાઈક કોમ્પિટિશન એટલી બધી વધી ગઈ છે અત્યારે. તમને શોખ નહીં હોય ને તમે ખાલી ફેમ મેળવવા આયા હશો તો તમારા માટે ટકવું મુશ્કેલ છે. બેટર છે તમને શોખ હોય, તમને શોખ હોય તો તમને ફેમ બી નહીં મળે ને, તમે એક બે સારા નાટક કરશો, તમે સ્ટેજ ઉપર જશો ને તો બી તમારું અંદરનું જેમ પેલું ભૂખ હશે ને, તમારી ભૂખ સંતોષાશે. મને તો ફેમ ઘણી મોડી મળી ને મેં તો કદી ફેમની આશા બી નહોતી રાખી કે મને ફેમ મળશે. હું નાટકો કરતી હતી ને મને એમાં જે મજા આવતી હતી ને, કારણ કે મારો શોખ હતો તો મારી મજા ત્યાં પૂરી થઈ જતી હતી કે મને ગમતું હતું. યસ, ચલો નાટક પતે, પ્રેક્ષકો તાલીઓ પાડે ને બધું, આપણને મજા આવતી હતી. તો બસ શોખ હોય તો ચોક્કસથી આ ફિલ્ડમાં આવો. ફેમ માટે